ગમે તેમ કશે જો અત્યારા ના હોય નાટક કરી બેસી દો તો પણ શું કમાવાનું છે તે ધંધો ખોલીને બેહાર્યો છે એટલે આ તું અને નાટક સમજે છે તાર શું કરવાનું ચોકડો હવા પુરવાની મફત પંચર કરવાનું થોડો રૂપિયો મળવાનો છે એટલે તું તો ધંધો નહીં કરી આલ્યો એટલે હું લોકોને વાત પુરવાની પંચર જ કરવાનો અલે જે કીએ એટલું કરકે પણ કશું કરવું નહીં હું ભરવાનું નહીં હોય ચાલો તને એવું કાઠું પડે છે વાપરવા રૂપિયો કીધા તો આવતો નહીં હું લેવાનું એ તારે ચિંતા નહીં કરવાની હવે ભાગમાં નહીં કર્યો મેં ના હોય નાટક કરી ધંધામાં કમાવાની તો અપ્લાય કર્યા વગર કમાવાની નહીં ખબર પડતી ધંધા ની તે ના કમાવાનું એ કરીને બેસી દો છો આખી દુકાન આલી છે પૈસા હવા પૂર્વે તો ઓય હો ગાલ્યું છે એટલે હું માં ગોદડો લઈ હુઈ રહ્યો વિકાણો આખરે જે હવા પૂર્વે આવું જે કીએ એટલું કર કશો વાતો નહીં એ તો પુરુષ આવી એટલે તાર વા એટલે પંચર હોય કરાવશે હવા તો એ પુરાવા આવશે કે પુરિયાનો છું બકાળો કશો નહીં તારે એક રૂપિયા માંગવાનો નહીં વણ પહાણ મફત માં વાત પૂરવાની બુદ્ધિ નહીં લોકો ધંધા માટે કેટલા મળી જાય છે સવારે ઉઠી કોઈક નવો ધંધો કરે પણ અને ધંધા કર્યા લે એમ થાય છો કોઈ હારું કોમ મળતું નહીં આ દાડા ઘણી ઘણી કાઢીએ છીએ પૈસા છોતી લાંબા એ ખબર પડતી નહીં કોઈક ધંધો તો નાખા કરીએ અમે આખો દાડો ધંધા જ વિચારે અમે કાઢ્યા છે કે આખી જિંદગી એમને એમ તો પૂરી થવા થઈ મુએ ઘેર તો કંટાળ્યો છું અમે શુમા કાકા પણ મુએ એ જ કઉ છું કે અમે અટાયણું બટાયણું ઘર ચલાવવાનું છે રીતના એ જ ખબર પડતી નહીં આ મોઘવારી દાડા દાડા કેટલી વધતી જાય છે અરે ગુજામ રૂપિયો નહીં કાઠું પર ઘર ચલાવવું એ આ હું કર્યું છે શુમા કાકા એ ભણો એવું કરે છે બે ગલ્લા કર્યા છે આ બાજુ લખ્યું છે કે મફત માં હવા અને આ બાજુ લખ્યું છે મોમો પંચર વાળા હા ભણા જો શીખો વાળા પાંચી ધંધા કરી દીધા છે ખોલ્યું તમે બાર્યું તન્નું સરપંચ અમે ધંધા ખોલી ખોલી થાકીએ છીએ તમે શીખર માથા ખણો છો નવો ધંધો લઈ ગયો છો એ તો ક્ષમા ખરું ને રોજ રાતે વિચારવું પડે સવારે આપડે શું કરવું છે નકા બેહી રહીએ તો મોસો મુઢામ પે ચોમા કાકા કોઈ ખબર પડી બીજો ત્રીજો ધંધો કરીએ ને તો કોક વસ્તુ વધારે લાવવી પડે વધારે ખર્ચો કરવો પડે અને પંચર પડવાનું ગાડીઓ બગડવાની કોઈ બંધ થવાનું ખરું સાધન વધે જ હોય છે ચા હમણાં અમો કદી મંદી અબાની ના જવા મત ચાર ફોનો લઈને બે જવું ભાઈ રોકણ કર્યો કોઈ વધાર રોકણ ની તો બરોબર વાત છે ઈવાની તો ગાડી હેરી નીકળી પણ આપડી એટલે સમલા હું ચાર ફોનો લઈને બેસી જાય હું દુકાન થઈ જાય એના માટે અનુભવ જોવા તને ખબર નહી હું એક વખત ખાલી પંચર કરું ને તાર ફૂટી જાય પણ એથી ટીકરી ના ખુલા એવું પંચર કરે આવું કોમ કર્યું છે તારે આટલી બોય દરી હાલતા છે ને હું તો કદી જિંદગી માં પંચર કરતા પાર્યા નહીં અનુભવ મહત્વ છે તે મને કદી ભારે પંચર કરો લાજે લઈ આવ્યા છે પંચર કરી આલું છું નહીં કરી આલતો બારકી પંચાયત નહીં કરવી હોય થી હેડવાનું કરો અમે આપણા કોક કરવાનું કરો તમારા વિશે વિચાર આગળ પોતે હું કરું ને રે વિચારો પાછા અમે કરશું ધંધો તો અમે કોકડા કોક અમે પેલા ટોપિયા બદલો અને મારા ભોણાઈ મફત માં વાપરવાનું કર્યું છે જોયું હું પંચર કરું છું મફત માં હવા ભોણો પૂરો છે મગજ વાળા હું શમા કાકા ઓનો ધંધો રોહણ મને કોઈ કોઈ થઈ જાય છે પણ ઓનો છતી બુદ્ધિ શેખર આવી જાય છે તો એવી આવા છે કે એક દિવાળી બધું સોપી હળગાઈ બારું આપણા આગળ નીકળી જાય આપણે ઓમ નામ રખડે જવું પેલું પોસ્ટર વાંચ્યું તું તી છેયું પેલબાદ બોનાણું મફત માં હવા પૂરી આલા છે બીજું હું હોય ને હું કરે છે હું તો ક્યાં હું ઓમો રી કાઢી નાખવાની હતી હા એ વાત સાચી કરી હું તો કેવું બરોબર ભોના પણ હવા પુરાવાની હતી અને એની હવા કાઢી નાખવાની હતી હા શોમા કાકા એ વાત સાચી કરી અમે મફત માં હવા તો પૂરી આલા છે આપણા હવા જ પુરાવી છે એવી હવા પુરાઈએ એવી હવા પુરાઈએ ને તે અપુજી ભોણા ની હવા નીકળી જાય તમે મારા અંગા થી હેડજો હેલો મારા અંગા થી હાલ જ બાઈક લઈને પાછા આવીએ ગમે તે કોઈ બાજુ તાજી લાવી આ બાર ગામ જવું હતું મથીન બાઈક બાર કાઢ્યું પંચાયત પડ્યું મોડું એ થાય છે હા સરપંચ ખબર પડે ખાલી પંચર ના હોય તો ઇન્દમે હવા તો નેકરી જાય પાછી એવું હોય તાણું પછી એટલે હવા નેકરી જતી હોય તો મોણા પહાણ પુરાઈ દો મફત માં ખોલવું ના પડે ટાયર પંચર જ છે ને પંચર છે તો ખોલી નાખું છું હવ ખોલી નાખો અને એક પંચર ના 30 રૂપિયા થયું 30 રૂપિયા કશો હતો નહીં અલે બધા પચાસ પચાસ થઈ ગયા તો હું ચી માં કરી આલું છું કશો પછી ગેરંટી છે મારું પંચર કરેલું એક ટીકરી એક ખુલે ને તો બીજું પંચર મફત બીજું પંચર મફત મફત પણ કદી ટીકરી ખુલે જ નહીં જીવન એક વખત પંચર કરાય ને
આવાનઈ નાક્રમથી તું જતો રે પણ કશો વાંધો ને પંચાયત કરી દેજો હટજો તું ચિંતા કરે તારું હાલ તકાતક કામ કરી દઉં છું એટલી ઘર ભણા પાંચ જઈને વાતો કર જાહેર મફત આવા પૂરો છે ભણો ઈ ઘર હારું હું જઈને આવું એટલા ઘરે હાલ 10 મિનિટમાં તો તૈયાર કરી દો તારી ગાડી હારું હારું જીવણ વાતે વળી જો તો ભણા પાંચ વાતો કરતો તો તકાતક થઈ જો ને એક પંચાયત નાખ્યું 30 રૂપિયા આપવા દે 30 રૂપિયા ઇમાય પાસે 500 ને લઈને આવ્યો છું અત્યારમાં બહાર જવા નીકળ્યો છું એટલે કશો વધારે નહીં જમારા બીજા આખત કોમમાં આવશે ના સર પણ મારે બહાર ગોમ જવાનું છે તે બહાર ગોમ જવા પણ બાઇક છે ને બાઇક છે પણ મારા પૈસા વાપરો જોઉં કા એટલે તમે છૂટા રાખો હું આવું આ રમા કલાક છીરી આ છૂટા આવી એટલે આમ કોઈ ઘરા ગાયું નહીં આવા તો પૂરી આલો આવા ભોણો મફત પૂરા હાન પડે કશો વધારે નહીં પૂરા તો જા તારે જેટલી પૂરાઈ હોય એટલી એના કોઈ પૈસા નહીં બસ બરા નળી હેડ આવડા તો છે કા આ નળી પર આવી છે જીવણિયા ભણાય તમારું કોમ છે ભરાય ફરખી ભરાય આવા પુરિયા એટલું થોડું છે તે જીવણ નળી ને બળી અમાર હોજ કરવાની આઈ જીવણ આવા જોઈ લે અરે નહીં આઈ આ બધે જીવણ બહાર નહીં જતી આવા ના ના ટાયર માં જાય તો બરોબર જીવણિયા તારતો શિકાર ટાયર છે કહું છે ચાર પંપ મારું ને એટલે હવા પુરાઈ જાય વળા સાચી જો આવું ટાયર સાચી લાયો છું જીવણી આવું ટાયર તું હવા પૂર આઈ હજુ નહીં આવી થોડી બાકી છે જીવણ શિકાર ટાયર લાયો છું કે પછી ટેટકર નું ટાયર ભરાયું છે હવા શિકાર શું થાય છે ખબર નહીં પડતી તારે જોતો હવા પૂરવાથી કોમ કા મફત હવા પોલ્યુશન પૂરવા જીવણ નહીં આવી ભણા પાવર કરે નહીં તાર મોમા એ કીધું કે મફત આવા પૂરી એટલે માર મોમો કી મારા કરે જવાનું હમણા હમૂર દો રે ઇના કરતા બોલ્યા આગળ ઉભો રહ ભણા આઈ એમ હો આઈ ને ઓ ઓ જોજે ના કા પાછો ટાયર ફૂટી રહે જીવણિયા ના ના પણ આઈ દે કમ્પ્લીટ બસ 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 કમ્પ્લીટ ખોલ દે હા શિકાર ટાયર નખાયું છે કે હું નખાયું છે જીવણિયા ખબર પડતી નહીં આ શિકાર એવો ધંધો ખોલ્યો છે ને હા કાઢી નાખવાના ધંધા ખોલ્યા છે જવા દે તું એ હેડ ચાલુ થાય છે કે પછી નહીં થતું થઈ ગયું પણ જવા દે જીવન સાચી જો હા શિકાર જીવણિયાનો ટાયર એવું હતું કે શિકાર પંપમાં કોઈ મિસ્ટેક થઈ થાકી જવા છે હવા પૂરતા પૂરતા આજા તો તારી દવા કરીને મેં લેહા ખા બંધ કરી દો કે પેલા પાછળના ટાયર બેહજો હવા કાઢી નાખો બધી ચુમા કાકા હું હવા કાઢી દઉં બરોબર એક ટાયર ની હો પૂરે જતો બરોબર ની ઓમ ફાડીન કાઢશે ને ઓમ ચાલુ કર્યું હતું જો કે એને શું ખબર છે કે તારી એ દવા કરવા વાળા શું હોય કે અમોને ઘણી વખત છે ત્રીજો બૈરામાં બૂટ કેટલા મેલ્યા હતા યાદ છે બધું યાદ છે બસ એટલી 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 કશું ભૂલ્યો નહીં નકલી દે નકલી દે હો લે ટકો માર ઓમ થાકી જાવ એવું કરજો કેટલા શી દોરી ના કે થાકી જ ચોમા કાકા આજે એને ખબર પડશે કે મફતમાં હવા પૂરવાની છેવી હાલત થાય દુકાન પંચર
બેઠી નાખે બરાબર વધારે જોર કરીએ તો ના પણ હવા તો પણ ખરી ને અમારે બે જણ બેહવાની એટલે ઓછી ના ચાલે હા બરોબર છે સરપંચ સેવાનું કામ કર્યું ગામ માં એ હારામ હારું કર્યું કેમ જોજે સેટલી આવી નહીં આવી હજી હજી તો ટાયર હજી અધરે નહીં છું જમી માંથી પણ પણ જો તો ખરો કેમ આ ભણા આજો છેલ્લું દબાઈ જાય છે કેમ હવા આવતી નહીં ઉર્દ ખાતું નહીં કુ તું ભાઈ અવારોનું ચાલું ચાલું છે કામકાજ આ પેલો ધંધો માર મમાઈ ખેમા એવો ખોલ્યો છે મફત માં છે એટલે કુણ ના આવા હોય ખેમા પણ એ વાત સાચી પણ કોક જરૂરિયાત વાળો જ મોણસ આવે કે કોઈ બીજો સીધો રખડતો મોણસ આવે ખરો હવે આવે છે કે નહીં આવતી કે જો આવે છે બરા પૂર હજી તો નહીં આવી પૂર પૂર ખેમા ટાયર માં જોતો ખરો નકે ફૂટી જશે પાછું અલે ભોણા જમી માંથી આટલું એ અધર થયું નહીં સુધી ફૂટી જાય ખેમા અમે નહીં પુરાવી હું નહીં પુરાવી એટલે આ બધું નાટક હું કરે છે તાર બોડ મારી મારી ગમો ના તો ડોમ ચાલે કે તારે બસ ચાલ્યા સર બસ આવું ધંધા ખોલ્યા છે કેમા તો ના પાડે છે કે હવા નહીં પૂરી તો લઈ ગયા છે તારા પોઈન્ટ આવ તો ઉકા ધંધા કરી કરી બેસતા છો કેમા પછી હું હવા પૂરતો નહીં બે પંપ મારે છે બેહી જાય છે એ ભણા હને જોરાવા છે કલાક થી તો હવા પૂરું છું આવા ના તો ધંધા માં મજૂરી તો હોય પછે સાધુ તો પડા તાર ગમે તો ધંધો હોય મફત પૈસા ભેગા થાય છે કેમા ભરાજો નહીં ભરાય લે આ ટાયર માં નહીં પૂરે નહીં અમાર ભરાઈ આલવાની કેમા મફત માં આવા મને કોઈ ખાવા તો ઘેર નહીં લેતા ને એટલે ખાવા લઈ જતા તો આ ટાયર જ ધંધ થતું નહીં કો સરપંચ પણ ટેક્ટર માં તમારો ગોળીઓ શિકર થાચી જલો સકાવ બે પંપ મારા સામે પાછો હા ખાય છે બે પંપ મારા સામે પાછો હા ખાય છે એ તો લાગે હા ચણા સામાન એ ભણા ઘરે કેમ હા ચણા હોય ને તો પછી ઘેર મોટો પાસે નુંગી રહેવું પડે ખાવા બોડ મારી ના બેહી રહેવા કેમ ઉપર પુરિયાલ હે એકી એટલે પુરિયાલ પુરી અબ આ કોઈ તારો બનાવવાની નહીં પંપ માંથી ના કરવાની છે પુરેજી બરાબર પુરે જવાનું છે બાર પછી પુરવાન ચાલુ રાખે આવતી હોય તો ટાયર છે મધર થતું નહીં અચ્છા ખેમા શાંતિ રાજ અમુ બરોબર મજા આવી છે ને અરે હજી બને બધા પણ મજા નહીં લાગતી છો માં કાકા હું થાક્યો છે ને અરે એક વખત ચક્કર ખાઈને ભય ના પડે ને તાર હુધી ટાયર માં હવા પુરાય પુરાય કરી છે તમે જોવો ને જોઈ લે અમુ હું જોઈ લે વાળા કરીએ તમે એવું ને એવું ચાલુ કર્યું હવા પુરાણી છે પુલ ભાડાજી નહીં પુરાણી નહીં પુરાણી આટલી તો ખેમા વિમાન ના ટાયર માં નહીં પુરાતી હવા વિમાન ના ટાયર માં વધારે અવાજ હોય ને અમો ઓછી અવાજ હોય અમારે ઓછી જ જોવો છે બે જણો બે આવવાન છે એટલે જો તો ને હેલો આ કારણે જો ના તો પેલો લઈ આવશે માપવાનું માપેલું એ બધું તમારે રાખવું પડે માપવાનું અમે ઘેર થી લઈ આવીએ તો મફત માં હવા પુરવાની અને પાછું માપવા એ મારે રાખવાનું તો પછી ઉકરવા મફત નું બોલવાનું નહીં જશો ચાલુ પુરજી પુર એટલે ખેમા પંચર તો નહીં ને પછી નહીં પંચર ચમ રસ્તા માં આવતા હવા શું લઈને નીકળી જશે મન ના ખબર હોય પૂરતું તાર બસ પંચર પાણી મેળ્યું અને શું કરશું શું કરશું એટલે ભણો મફત આવા પુરુષ કોઈ મફત પંચર નહીં કરતો પાછા સરપંચ તમે પંચર કરી આવજો ને પૈસા થયું કોઈ મફત નું પંચર નહીં કરતો પાછો ચાલી જેવું જે થાય પૈસા હવે પાછો 30 રૂપિયા થયું પાછો એટલે 30 રૂપિયા
બજારમાં 10000 રૂપિયા કરે છે ને 95 રૂપિયા અને ભાડા કોશન તો હમ ઉર્દુ જો આખી ટુબ નવી નાખવી પડશે કશો દોને શમા કા લઈ લ્યો કરાઈ દેજે અરજે ના ના ખામા હા ખાતા નતા જોઈ ને શમલોન બે જવા જો હું કહેતો તો કે હજી નહીં આઈ હજી નહીં આઈ નથી આઈ આ શું થી આઈ તાને જે વસ્તુમાં જેટલું આવતી હોય ને એટલી પુરાવા મફત માં ટોયલે પછી ઓર ઓર ના કરવાનું હોય ના કે ઉંબે લાખાવા પડે સરપંચ મારા મંત્રી બે દણો બે હવાન થઈ એટલે થોડી વધારે છે હા ના પંચર નહીં સોમલાનો ભડાકો થઈ ગયો છે હે એ ભડાકો એટલે હું છમ ભડાકો એટલે એમાં ખબર નહીં પડતી પંચર માં ભડાકા માં પંચર ને પંચર જ કહેવાય ભડાકો હું ભડાકો એટલે હું જેવે કરી નાખો તો મારા મોરું થાય પછી અલે ભડાકો છે પંચર નહીં અમો પંચન નો ભડાકો મારો એક જ છે કે કેમાં જોજે વણ છેરી ને મારા સમજાવો આમ પાછી જ વાત છે સર પંચન નો ભડાકા માં ખબર પડતી નહીં પાછો બાઈક લઈને બેહી જો સર પંચર એટલે હું એ તો ખબર છે પણ ભડાકો એટલે હું એ નહીં ખબર મને સમજણ કોઈ નહીં મને ખબર નહીં પડતી નહીં પડતી મને પંચન નો ભડાકા માં ખબર નહીં પડતી નહીં પડતી તાર બુટકટ જે બુટકટ આ લોક બળ એટલે સમજણ પારું ગોડા હોય ઓ ખબર પારું કે પંચર છે ને કેવાય ભડાકો છે ને કેવાય જોઈ લેજે કેમા આવો હોય કે આ હોય જેટલું ફોડું હોય ને હા ફોડું હોય ને ઓ ઓ એનું પંચર કહેવાય હા પંચર હા એ બરોબર સરપંચ પણ ભડાકો એટલે જે ભડાકા માં ખબર નહીં પડતી નહીં પડતી અમે તો બે જણ હોય ભડા હાલ ભડાકો બતાવું તમને સમલા વણ ભડાકો કહેવાય ઓને ભડાકો કહેવાય પણ બૂટ હુકા તોડી નાખ્યો એટલે ખબર નથી પડતી એટલે તો બતાવ્યું તમાર તો મગજ છે કે નહીં આ બૂટ હુકા તોડી કાઢ્યો સમા કાકા ઓને ભડાકો કહેવાય છે અમા ભડાકો થઈ ગયેલો હોય પણ હંધાય ખરો ના સર પંચર તો એના પર ટીકડી વાગા કોઈ વણા પર ટીકડી વાગા ના વણા પર ટીકડી ના વાગે એટલે વણા હું કહું પડા નવો જ લેવો પડા બૂટ એટલે ટુબ તમારો ભડાકો થઈ ગયો છે બૂટ જે એટલે નવી નખાવી પડે હા જોયું કર્યું તારા જેવું મેં કર્યું તારે એક તો મારી ટુબ ફોરી કાઢી 300 રૂપિયાની અને 500 ના બૂટ નવા લાવવા પડશી એટલે બધું મેં કર્યું છે ઈસ કર્યું અરે મફત નું મરતું અને વધારે લાલચ ના રાખવી કેમાં નખાઈ લો મફત ની હતી રસ્તા મોની મારે હવા કાઢી નાખી દો અને જાતે દવા કરી દી બોનાની એટલે આ તમે તમારી દવા થઈ રહી કે મફત માં પુરા જતા હવા તમારી હવા નાખરી ને બે જણાની બોનાની દવા કરી કે 300 રૂપિયા હોય તો ટુબ ને ખા ને કે હેડવાનું કરો લઈને દોરી પંચર પડી હોત ને અને હું ટીકરી મારત ને સોમલા નું ટાયર કહી દો પણ ટીકરી ના ખુલો સરપંચ તમારી વાત તો સાચી છે તમારો અનુભવ સારો છે ગમે તે પણ કોઈ ના કર તો ટુબ તો નખાઈ દે છોમા કાકા મારા પાસે પૈસા નહીં પોણી વાળો છે મારે એન્ડો મો હું પોણી વાળો છે પેલા ટેબા વાળા મો અને આ કોણ કરાવશે તમે પંચર કરી ના હું દઉં છું જો આ પુરાઈ ખેમો તો ટૂપ તો નવી નાખી દો લોકો ના સંગે સરે ને તો તારી આવા નાખરી દે સરપંચ હાથે કરીને મારી દવા કરી ગયો કોક દવા કરવા માંગતો પણ આપરો હોક વિચાર કરો પડે દવા થાય કે ના થાય બોના ના વા પૂરે પૂરે હા કાઢી નાખે હાર બીનો વાતો કર બે પોત મિનિટ બોણા પહાડ હાલ તો ભડાકો કરી નાખું છું સમલા થઈ ગયો તખા તક મોટો ભડાકો થઈ ગયો તો હા તારા બૂટી ગયો આ થઈ ગયું ના કઈ અનિય મને નાવા તો સોલ્યુશન મારી રામ કર્યા ને હરખું હે નાવો તો નાવા લાવી દેજે આમ અને નાવો તો સક મંદિર માં પેઈ દેજે ઈકર પડ્યા છે હેડવાનું કરવા છે મંદિર માં ની પેરશ્યો મે તો પછી નાવા લઈ લેજે નાવા તો ગેરજન હોધી કાઢો એમ તો એ તો એજ કરવાનો હતો નવી ટુબ નાખી દીધી હો પાછો અને સરપંચ પેલા બહુ તો પાછા લાવો 300 ટુબ ના ચાય 200 વધારે પંચર પરસંગ નહીં પર કોક ધારો એટલે મારે આવું કરવાનું અરે આ જમા હોય તો તાત્કાલિક કામ કરી આલે તું હેડવાનું કર ગુજામ રૂપિયો નહીં એ મારા નહીં જોવાનું બાઈક તો છે ને હેડવાનું કર ધંધો કઈ બેસો સુટાય નહીં રાખતા અલે આપણ સુટાવેલી આવી દેજો હતી લેવા પાછો આવું છું પાછો હોતી બુદ્ધિ ની વાત કર ને
જલ્દી આવજે તાણ હારું પંચર ખુલી જતો મફત પંચર કરી આલવાનું એટલે જાઉં અને 50 રૂપિયા હોય આલે એ મારા 30 રૂપિયા લઈ લઉં અને પંચર કરીને આવું મારા પંચર ખુલી ગયો એમ જ કહું સરપંચ ને જઈને સરપંચ તમારું તો ઠેકવાનું જ નહીં પંચર કરવાનું ગેરંટી તો પાકી જ આલું છું હાર કશો વાંધો નહીં તને ફ્રી પંચર કરી આલું છું પણ હું કહું છું પણ આ વાતો પુરાવતો ઇન્ડમ શા ખબર પડી કઈ જગ્યાએ પંચર છે એ વાત સાચી કરી આવા પૂરે આગળ તો આવા નેકરા ના તો ખબર છે તી પણ ફ્રી પંચર કરી આલું છું ખબર છે પાછા તારું બધું ફ્રી થઈ જાય ફ્રી માં પંચર થઈ જાય ફ્રી માં હવાઈ પૂરાઈ જાય જા કશો વાંધો નહીં બોલા બરાય નડી પરાય ભણા હવે બરોબર પૂછે લેવું તો ખબર પડે પંચર ચોકન છે કશો વાતો નહીં અરે બરોબર જ પૂછ્યું કે એટલે જીવન એ શા બાબા નકરી રહેતી આની શા પર નકરી જઈ શકે જીવન અમૂર્તિ નથી કરે ને અમૂર્તિ નહીં રે એમને લઈને આવ્યો છું જીવન બોલે ને હમણાં ખબર પડી દા આ પૂછ્યું એટલે ચિંતા કરે ને અમે ખબર પડશે ખબર પડી જાય છે જીવન તો કેટલા પંચા હવા તો પૂરા વાજે ચિંતા મો ખબર પડશે હું રાગી રાગે પૂરો હવા જીવન આઈ જા હવા તું ચિંતા કરે ને જોયું તાનો કેતો તો હવા નહીં આવશે સબ બતાવ હું કર્યું જીવન યા તારા માં ખમી તો ભડાકો પહેલા થી થઈ ગયેલો છે ભડાકો નહીં થયો હાલ ભડાકો થયો એટલે ભડાકો થયા કે છતી એમાં મારે તી છે તમે ટાયર ફોડ્યો હે ટાયર અમે નહીં ફોડ્યો હવા પૂર્યા કે તો ખબર છે ને મારો પંચર ચોકન છે તારે ખબર ઉપર હવા તો પૂરી પડા કા કશો વાંધો નહીં પંચર કરી દો હેલો પંચર કરી આલો પંચ પણ જીવન આ પંચર નહીં પડ્યો પડાકો થઈ ગયો છે ટાયર ફૂટી ગયું જીવન આ નહીં પડ્યો ટાયર ફૂટી નહીં ગયો અંદર ની ટ્યુબ આવડ એ ફૂટી ગઈ છે કશો વાંધો ને હોય દોરા થી વધી નાખો તો ઘેર જાય હંધી કાઢજે એટલે જીવન આ કોઈ તો હવા માં રાખી હોય દોરા અંતે તો લે મોય તણ હું કરવાનું ઇના માતા નવી ટ્યુબ લેવી પડે 300 રૂપિયા થઈ જીવન 300 થશે જીવન આ નવી ટ્યુબ ના જાય લઈ જા હું મુસે હાથ મે કજે ભડાકો નહી જીવન ભડાકો થઈ ગયો 300 રૂપિયા ટૂબતા કશો વાંધો નહીં ટૂબ નાખી દે રોકડા લાય પાછો ને તારું એવું ઠેકો પૈસા લઈને ના આવ્યો હોય તો કેટલા પૈસા 300 રૂપિયા ટૂબ ના 200 300 લ્યો અમે કદી તારે ટીકરી નહીં ખુલે એની ગેરંટી નવી ટૂબ નાખવાની અરે નવી નાખેલું કશો વાંધો હું તો 30 રૂપિયા લેવા આવ્યો તો પેલા ભાઈ પાહણ કીધું નહીં પંચર ખુલી ગયું હોય સરપંચ ખોલે ને તો 30 રૂપિયા મને મળશે પણ તો 300 રૂપિયા આમ બોલવાના થયા 30 રૂપિયામાં 300 રૂપિયા જ્યાં અમે શું કરવાનું પેલા ભાઈ ને ટૂબ તો નાખેલી પડે કા એને તો પંચર પડી દું જીવન અમે ગમે તેમ તું કોટો માં દોર લે થઈ જુ તૈયાર ધંધામાં
આ બોર્ડ મફત નો મારો હતો તો હા લેકડી દેવાનો છે પણ ખબર નહીં આઈડિયા તો મામા તમારો હો તો અકલ હું ભડાકા કરું છું અકલ ટીકડીઓ તમે ચોંટાડો છો 300 ની નહીં કીધું પણ કે મફત માં આવા તારા પુરવાની પૈસા હોય કમાવાના ના વાત સાચી અને હું તો કહું જે આવે ને તારા મંડે જ દેવાનું પંપ લઈને ટાયર ફૂટી જવો તો ફૂટી જાય ખોળી માં તો બેઠા છે વાપરવામાં સમ લોને સેવા હાલી જા જીવન જીવ સેવા હાલી જો 300 અમે પંચર કર્યો તો ખાલી 30 રૂપિયા જ મરો ના વાત સાચી છે આ જો આઈડિયા લાવ એ મફત આવા પુરવાની નમ નહીં રાખું કશો તો નહીં ચાલુ રાખો ધંધો ના આવો જય માતાજી મિત્રો આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલ ના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો શેર કરો કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ તો અચૂક કરો જય માતાજી.